જો આજે પેલા ચંગુ મંગુ લાલિયાને લઈ ગયા જે મારા પૈસાનું શું? ના ના, ગમે તેમ કરીને આજે મારે લાલિયાને આ ઘરની બહાર કાઢવો જ પડશે. લાલિયો તો અર્જુન સાથે અગાસીમાં રમી રહ્યો છે, ચાલ ને, જોવું તો ખરો કે શું ચાલી રહ્યું છે. અરે હર્ષવર્ધનસિંહજી, તમે આમ ઉતાવળમાં ક્યાં ચાલ્યા? એટલે વિનોદ મિસ્ત્રીનું લોકેશન મળી ગયું છે, તો એને પકડવા જાઉં છું. હવે એને પકડવાનો શું અર્થ છે? હા, આ અમરભાઈ ચોખવટ તો કરી દીધી છે ને કે બાપ રે, જો હર્ષવર્ધનસિંહજી એ પેલા વિનોદને પકડી લીધો તો મારું તો આવી જ બનશે. એ મેં તને કહ્યું હતું ને કે તારો ફોન ફેંકી દેજે, તો પછી કેમ સ્વિચ ઓન કર્યો? હવે બીજી બધી વાત છોડ, સૌથી પહેલા તારો ફોન સ્વિચ ઓફ કરી ને ત્યાંથી નીકળી જા. હર્ષવર્ધનસિંહજીને તારું લોકેશન મળી ગયું છે, મૂક ફોન. બધા નકામા માણસો મળ્યા છે મને. ખાનદાની માણસ તરીકે આટલું સારું મગજ ચલાવું છું, તેમ છતાં એ મારો એક પણ પ્લાન સફળ થતો નથી. બધું આ નકામા માણસોને કારણે. નોનસેન્સ. એક્સક્યુઝ મી, મારે તમારી સાથે વાત કરવી છે. જો મને થોડો સમય આપો, પછી હું જાતે જ લાલિયાને સમજાવીને તમારી સાથે મોકલી દઈશ. ના ના, એની ઉતાવળ નથી. હું તમને એ જ કહેવા આવ્યો છું કે મેં અને મારી પત્નીએ બહુ વિચાર્યું, એટલે અમને રિયલાઇઝ થયું કે લાલિયો તમારી સાથે બહુ હળી મળી ગયો છે, અને ખાસ કરીને હર્ષવર્ધનસિંહભાઈ સાથે. અને હર્ષવર્ધનસિંહભાઈને પણ લાલિયા માટે બહુ લાગણી છે. નહીતર કોઈ પારકા છોકરા માટે 10 લાખની એફડી શું કામ કરાવે? એટલે તમે કહેવા શું માંગો છો? એમ જ કે અમે લાલિયાને થોડા દિવસ અહીંયા રોકાવા દઈશું, પણ એક રિક્વેસ્ટ છે, અમને પણ અહીંયા રોકાવા દો ને, અમને લાલિયાથી દૂર નથી રહેવું. સારું, તમે પણ અહીંયા રહી શકો છો. હા, પણ પેલા દિગ્વિજયસિંહભાઈ અમને અહીંથી જતા રહેવાનું કહે છે. ડોન્ટ વરી, હું અને મારા ફોજદાર, આઈ મીન મારા હસબન્ડ, અમે એમની સાથે વાત કરી લઈશું. તમારો ખૂબ ખૂબ આભાર, થેન્ક યુ. લાલિયા સાચવીને જો બોલ નીચે જશે ને તો તારે જ લેવા જવું પડશે. કેમ, તમને કેચ કરતા નથી આવડતું? નીચે સે નો છે એટલે તું આમથી તેમ બોલ ફેંકે, તું કઈ કૂદીને કેચ ના કરી શકું. હા હા ભાઈ, તમે ચિંતા ના કરો, હું આડા અવળા બોલ નહીં ફેંકું, આમ તમારી બાજુ જ બોલ ફેંકીશ. અરે કેસર કાકી, હજી તમે ગયા નથી? મને તો એમ તમે પોલીસ સ્ટેશન જતા રહ્યા છો. શું થયું લિટલ ભાભી, દૂધ ગરમ કરીને રાખ્યું છે, જા પેલા જઈને દૂધ પી આવ. ના, નીચે નહીં જો, નીચે જઈશ તો પેલા મને લઈ જશે. લાલિયા, એ લોકો સામેથી આવીને કહ્યું છે, એ લોકો તને થોડા દિવસ અહીંયા જ રાખશે. ઇનફેક્ટ એ લોકો પોતે અહીંયા રહેવાના છે, તો એ લોકો તને નહીં લઈ જાય. ડોન્ટ વરી, હું એમની વાત નથી કરતો. પણ તો કોની વાત કરે છે? શું થયું લાલિયા, તું કેમ આટલો ડરી ગયો? જા બેબી, માસી દૂધ ગરમ કર્યું છે ને, પેલા એ પી આવ. જા. તમારા ડેડી એ તો ઘરે નથી, તારે એમની સાથે રમવું છે. ના, મારે એમની સાથે નથી રમવું. જો તો તે કેમ અચાનક એમને પૂછ્યું? કઈ નઈ, હું નીચેથી દૂધ પીને આવું છું. અરે શું થયું લિટલ ભાભી, તમે આટલા ટેન્શનમાં લાગો છો? મને એક ફોન આવ્યો હતો. કોનો ફોન આવ્યો? કોઈ બેનામી વ્યક્તિનો ફોન હતો, અને એણે ફોન કરીને એવું કહ્યું કે હર્ષવર્ધન લાલિયાના પિતા છે.
જય એમ કહેતો હતો કે તમારે લાલિયાને અહીંયા થોડા દિવસ રાખવું હોય તો અમને વાંધો નથી, પણ સાથે સાથે અમને પણ થોડા દિવસ અહીંયા રહેવા દો. હિંમત લાલિયા ઘરમાંથી જાય કે ના જાય, પેલા બંનેને આ દુનિયામાંથી મોકલવાનો સમય આવી ગયો છે. શું કરવા જઈ રહ્યા છો તમે? છોડો મારો હાથ. બહુ સહન કર્યું, હવે સહન નહીં કરીએ, હવે તો ફેંસલો થઈને જ રહેશે. જુઓ, તમે આવું કરશો તો ઘરમાં બધાને ખબર પડી જશે કે એ બંનેઓને તમે લઈને આવ્યા છો અહીંયા. અરે ખબર પડતી હોય તો ભલે પડે, હા અમે કોઈનાથી ડરતા નથી. હવે જય અને શ્રીને આ દુનિયામાંથી રવાના કરવા જ પડશે. અરે પણ એક મિનિટ, અમારી વાત તો સાંભળો. શું છે? અમે પ્લાન એક્ઝિક્યુટ કરી દીધો છે, એટલે હવે તમારે કંઈ જ કરવાની જરૂર નથી. કંઈ સમજાય એવું બોલશો? હા, કેટલી વાર છે હજી બોલો. બસ થોડી જ વાર. અમે તણખલાને આગ લગાડી દીધી છે, એટલે આખું જંગલ બળી જશે ને મોટો વિસ્ફોટ થશે. ધડામ. મારું અને લાલિયાનું લોહી એક જ છે ને, એટલે અમારા બંનેનું બ્લડ ગ્રુપ એક જ છે. એમ બી પોઝિટિવ. અર્જુન લાલિયાના નામે જ થઈ છે ને, કોઈ બીજાના નામે તો થઈ નથી. અને લાલિયો તો મારો દીકરો છે. દીકરા જેવો છે એમ. કેસર, તારા ફોજદાર ઉપર તું શંકા કરી રહી છે? ના, હું શંકા નથી કરી રહી. પણ શું? પણ મનમાં જે વિચાર આવતા હોય એને કેવી રીતે રોકું? તે સાંભળ્યું નતું કે એમણે રસોડામાં શું કહ્યું હતું? મેં તો સાંભળ્યું જ હતું, પણ લાગે છે કે તે બરાબર નહોતું સાંભળ્યું. તારા ફોજદારે એમ કહ્યું હતું કે એમનું અને લાલિયાનું બ્લડ ગ્રુપ સેમ છે, અને એ વાતની એમને હોસ્પિટલમાં જાણ થઈ હતી. એનો અર્થ એમ તો નથી થતો ને કે એ લાલિયાના ડેડી થઈ ગયા? હું એવું નથી કહેતી, તું બોલી નથી રહી, પણ તારા વર્તન ઉપરથી તો એવું જ લાગી રહ્યું છે. ના, મને ખબર છે, ફોજદારે મારાથી આજ સુધી કોઈ વાત નથી છુપાવી. આટલી મોટી વાત મારાથી કેવી રીતે છુપાવી શકે? એક્ઝેક્ટલી, હું પણ તને એ જ કહી રહી છું. જો આવું કંઈ હોત તો એ સૌથી પહેલાં આવીને તને કહેતા. પણ બની શકે કે એમને એવું થતું હોય કે જો એ કહી દેશે તો અમારો સંબંધ હે સર, તમારો સંબંધ વિશ્વાસના મજબૂત પાયા ઉપર ટકેલો છે. ગમે તેવી પરિસ્થિતિ આવી જાય પણ એને કંઈ નહીં થાય. મારી વાત એકદમ સાચી છે, અને મારે આટલો બધો વિચાર ના કરવો જોઈએ. કે સર, હું તને એક સોલ્યુશન આપું છું. તું આટલું બધું વિચારવાનું બંધ કરીને અને કોઈ બીજા સાથે ચર્ચા કરવા કરતા તું સીધી તારા ફોજદાર પાસે ચર્ચા કર. મારે તો એ જ કરવું હતું ને, પણ હું એમને કહેવા ગઈ અને એમને કોઈનો ફોન આવ્યો અને જતા રહ્યા. હવે શું કરું? તો રાહ જો, થોડા સમયમાં એ પાછા આવી જ જશે ને, ત્યારે એમની સાથે વાત કરી લે. પણ અત્યારે આ વિષય પર વિચારવાનું એકદમ બંધ કરી દે. રાઈટ, મારે આટલું બધું ના વિચારવું જોઈએ. પોસ્ટાર આપશે એટલે હું ડાયરેક્ટલી એમને જ પૂછી લઈ. હું કરું અગાશી પર જાઉં કે પછી અહીંયા જ રાહ જોઉં? પાસે બહુ સમય નથી.
મને નહોતી ખબર કે ભગવાન મારા પર આટલા બધા મહેરબાન છે.